જય ગુરુદેવ, મારું નામ શૈલેષભાઈ માવાણી છે. સુરતથી હું અહીંયા યોગા લેવલ 2 6 મહિના પહેલાં કરવા માટે આવ્યો હતો. મને કે ગેસ, એસિડિટી, કબજિયાત ને એવું બધું બહુ હતું અને દૂધ રોટલી સિવાય હું કાંઈ ખાઈ નથી શકતો. પણ આ કોર્સ કર્યા પછી મારે લગભગ બધું ખાવાનું ચાલુ થઈ ગયું છે અને અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી. કોલેસ્ટ્રોલ પણ નોર્મલ આવ્યો છે. કોલેસ્ટ્રોલ પણ 213 હતો, અત્યારે હાવ નોર્મલ છે. અને હવે આજ પછી મને એવું લાગે છે કે હવે પછી આ રોગ થશે નહીં એવું મને લાગે છે. જય ગુરુદેવ. मैं मुकेश वामन कर्णकार तलोदा से हूँ, तलोदा महाराष्ट्र से। और मैं टीचर हूँ, माध्यमिक स्कूल में अंदर टीचर हूँ। मुझे पिछले कई सालों से सर्दियों में या कड़ी धूप में भी सर्दी होती थी, यानी साल में लगभग 4 बार तो भी सर्दी रहता था, हर सीज़न में सर्दी होता था। लेकिन मैंने आर्ट ऑफ लिविंग में शैलेश गुरु जी के साथ में योगा लेवल 2 किया। वो करने के बाद में मैं तो विश्वास भी नहीं कर सकता हूँ, ऐसा रिजल्ट मुझे आया। 1 साल के अंदर एक बार सर्दी ने छुआ भी नहीं मुझे। जय गुरुदेव। મારું નામ છે મનીષા ખેતાણી, હું અમરેલીથી છું. હાલમાં જ મેં શ્રી શ્રી યોગા લેવલ 2 કોર્સ કર્યો શૈલેષભાઈ રાઠોડ સાથે. આ કોર્સથી મારો વજન 7 કિલો ઉતરી ગયો છે. જય ગુરુદેવ.